નમસ્કાર, આજે હું અષાઢી બીજના પ્રસાદ માટે બુંદીની રેસીપી શેર કરીશ। તો એક વાડકી મેં બેસન લીધું છે। જરૂર મુજબ પાણી લઈ અને આપણે ઘોળ બનાવી લઈશું। ઘોળ એ રીતે બનાવો કે અંદર લમ્સ નહીં રહેવા જોઈએ, એટલે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસ આપણે સ્મૂથ ઘોળ બનાવીશું। હવે એમાં થોડો ખાવાનો સોડા એડ કરીશું, સરસ રીતે મિક્સ કરીશું। તો આપણો ઘોળ રેડી થઈ ગયો છે। આપણે કલરફુલ બનાવવા માટે આપણે અલગ અલગ બે વાટકી લઈ અને ખીરું લઈ લઈશું। કલર એડ કરવો જરૂરી નથી, પણ હું રંગબેરંગી બનાવવા માટે કલર એડ કરીશું। તો મેં પહેલાં ઓરેન્જ કલર લીધો છે, એને મિક્સ કરી લઈશું। હવે ગ્રીન કલર લઈશું, એને પણ મિક્સ કરીશું। હવે રેડ કલર લઈશું, એ પણ સરસ રીતે મિક્સ કરી અને ગોળ બનાવી લઈશું। તો ગોળ આપણા રેડી થઈ ગયા છે। હવે એક કાણાવાળી મેં ડીશ લીધી છે, તમે જારો પણ લઈ શકો છો। તો તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું। હવે આપણે પહેલો ઓરેન્જ કલરનો ગોળ રેડીશું। આવી રીતે આપણે બુંદી પડવા દઈશું અને તેલ મીડિયમ ગરમ જ રાખવાનું। આવી રીતે આપણે બધી બુંદી રેડી કરી લઈશું। એકદમ ક્રન્ચી થાય પછી આપણે એને કાઢી લઈશું। તો આપણી બુંદી રેડી થઈ ગઈ છે। હવે આપણે ગ્રીન કલરમાં બનાવી લઈશું। એકદમ દાણેદાર સરસ મજાની આપણી બુંદી રેડી થઈ રહી છે। તો હવે આપણે આ ગ્રીન કલરની બુંદીને પણ કાઢી લઈશું। એવી જ રીતે આપણે રેડ કલરની બુંદી પણ બનાવી લઈશું। એ પણ સરસ રીતે પાકી ગઈ છે, એને પણ કાઢી લઈશું। તો આપણી બુંદી રેડી છે। હવે આપણે ચાસણી બનાવીશું। તો એક વાડકી મેં બેસન લીધું હતું, એ જ પ્રમાણે હું ખાંડ લીધી છે। હવે આપણે એમાં પાણી એડ કરીશું। આમાં કોઈ ચાસણી બનાવવાની નથી, ખાલી ચીપચીપી બની જાય એટલી ચાસણી બનાવવાની છે। હવે એમાં ઇલાયચી પાવડર નાખ્યો છે, સરસ રીતે આપણે ખાંડને ઓગાળી લઈશું। તો આપણી ચાસણી રેડી થઈ ગઈ છે કે નહીં ચેક કરી લઈશું। તો આપણી ચાસણી પણ રેડી થઈ ગઈ છે। હવે એને ઉતારી લઈશું। થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે બુંદી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીશું। બુંદી આપણે તેલમાં તળી હતી, તમે ઘીમાં પણ એડ કરી શકો છો। તો મેં 1 ચમચી ઘી એડ કર્યું છે, તો એનો સરસ ટેસ્ટ આવશે। તો આપણી બુંદી રેડી છે। હવે આપણે સર્વ કરીશું, એમાં કિસમિસ અને કાજુ નાખી સર્વ